નમસ્કાર, હું છું સંજય રાવલ. સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા મધુસૂદન માર્કેટ સહિત અનેક વિસ્તારમાં ગણપતિ દાદાની સ્થાપના કરી ગણેશ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ કરાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વીરપુર ગામે ગણેશજીની ચતુર્થીની સ્થાપના કરવામાં આવી. અમીરગઢના અંજાપુરા વાકા ગામની સીમના કુવામાંથી આદિવાસી મહિલાની લાશ મળતા ચકચાર. પતિ પત્ની વચ્ચે અનબનાવથી મોતને વહાલું કર્યું હોવાના મહિલાના ભાઈનો આક્ષેપ. કોરોના કાળમાં નબદાના દિગ્ગજ થયેલા 3 યુવા પત્રકારોને શ્રદ્ધાંજલિ પાઠવવા પેસ ક્લબ નબદાએ રાજપીપળા ખાતે સેવા દિવસ ઉજવ્યો. જામનગરમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. જામનગર ગામ્ય ભાજપ ધારાસભ્ય રાધવજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. જેતપુરમાં ચોમાસાની શરૂઆતમાં થોડા દિવસ પહેલા લુણાગરા પાસે ભાદર નદીમાં ટેન્કર ઠલાવતા જનતાએ પકડી પાડ્યું હતું. તેના પરગા હજી સમયા નથી. ત્યાં જ તાલુકાના સરદારપુરા ગામ પાસે કોબા ચેકડેમમાંથી કેમિકલ ફીણ ઉડી રહ્યા છે ને નદી ઉપર કાશ્મીરના બરફનો નજારો જોવા મળ્યો હતો. દાહોદ જિલ્લામાં ફેલાયેલી અનસંધાને નાથવા અને લોકોમાં જાગૃતિ આવે તે માટે દાહોદ પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા હજુ એ અંધવિશ્વાસ કેમ નામની શોર્ટ ફિલ્મ બનાવવામાં આવી. દહેગામ શહેર અને તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પણ પંડ્યાપોર યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવની દર વર્ષની જેમ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પણ કુંભારવાસ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવની દર વર્ષની જેમ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. હાલોલ વિસ્તારની પ્રતિષ્ઠિત હોટલ સર્વોત્તમ દ્વારા વિશ્વામિત્ર નદીમાં ગંદકીનું અને ગટરનું પાણી છોડાતા હાલોલ વિધાનસભા કોંગ્રેસ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રિત કરવામાં આવ્યું હતું. ચિલોડા હિંમતનગર શામળાજી સુધીનો નેશનલ હાઈવે ઠેર ઠેર મોટા મસ્ત ખાડાઓ પડ્યા છે અને બીજી બાજુ વરસાદની સીઝન હોવાથી વરસાદી પાણી ખાડાઓમાં ભરાતા ખાડાઓ ના દેખાતા અવનવા અકસ્માત સર્જાય છે તો વાહન ચાલકો ખાડામાં પટકાય છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ગલેચી બાગોળ ઋષિવાસમાંથી સગીરાને ભગાડી જતા સગીરાની માતા દ્વારા પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા માણસ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ પાન સેન્ટર ઉપર એક બાળક પિતા કામે જતા ગલ્લો સંભાળતાની સાથે પોતે અભ્યાસ પણ કરતો નજરે પડ્યો હતો ત્યારે મારે ભણવું છે અને સાથે પિતાની મદદ પણ કરવી છે આ તસવીર ઉપરથી સમજી શકાય છે. જાડેજાની પત્ની રીવાબા અને બહેન વચ્ચે માસ્ક ના પહેરવાને લઈને ટકરાવ. દેશ અને ગુજરાતના ખેડૂતો સાથે રમત રમતી ભાજપ સરકાર. પરેશ ધાનાણી. દેશ અને ગુજરાતના ખેડૂતો સાથે રમત રમતી ભાજપ સરકાર. પરેશ ધાનાણી. પીએમ મોદીના જન્મદિવસે રાજ્યના મહાનગરોમાં 3,000થી વધુ વસ્તીવાળા સ્લમ વિસ્તારોમાં દીનદયાલ ઔષધાલય શરૂ કરાશે. NIRF 2021 રેન્કિંગમાં ગુજરાત યુનિવર્સિટીએ 43મું સ્થાન મેળવ્યું. ધોરણ 12ના શૈક્ષણિક સમકક્ષતા પ્રમાણપત્ર માટેની પરીક્ષાની તારીખ હવે પછી જાહેર થશે. ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરને અહેવાલ રજૂ કરવા આયોગનો હુકમ. મથુરા પર યોગી સરકારનો મોટો નિર્ણય. કૃષ્ણ સાથે સુપર ફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.